હર હર મહાદેવ હર મિત્રો, આજે આપણે આવી ગયા છીએ હરિદ્વારમાં આવેલું માનવ કલ્યાણ આશ્રમ કે જે શ્રી ભગવાન અર્ધનારેશ્વર મંદિર આવેલું છે. અને મંદિર પણ મસ્ત છે, નાનું એવું છે પણ વિશાળ જગ્યામાં છે, કેમ કે ત્યાં રહેવા માટે અને પૂરી જગ્યાઓ છે. અને તમને હું આજે એના દર્શન પણ કરાવીશ, તો તમે જોઈ શકો છો. કોઈ પણ આપણે હરિદ્વાર જાય તો રહેવા માટે પણ ઉત્તમ સ્થળ છે અને તમને દર્શન તો કરાવીશ. જો મારી ચેનલમાં પહેલી વાર હો, નવા હોવ, તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.